હા તો મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર જે પ્રક્રિયાના હિસાબ બે ની અંદર એક્સરસાઇઝ નંબર 3 ની વાત કરતા હતા, જેમાં આપણે પ્રક્રિયાનો એકરૂપ પડતરનું પત્ર બનાવ્યું. હવે આપણે આ વિડીયોની અંદર પ્રક્રિયા 2 નું ખાતું બનાવશું. તો પ્રક્રિયા 2 નું ખાતું સેમ પ્રક્રિયા 1 નું ખાતું બનાવ્યું એવું બનશે. વિગત કુલ રકમ પડતર નફો, વિગત કુલ રકમ પડતર ને નફો એવી રીતે બનાવી. હવે ચાલુ કરીએ તો સૌથી પહેલા આપણે શરૂઆતનો ઉધાર બાજુને ચાલુ કરશું. તો ઉધાર બાજુ સૌથી પહેલાં શરૂઆતનો સ્ટોક જઈએ તો શરૂઆતનો સ્ટોક અહીંયા આપણને આપેલ 9000 રૂપિયા. તો કુલ રકમમાં લખશું 9000. એનામાંથી પડતર અને નફો બંને અલગ પાડવાના છે. તો આપણે જે વિગતમાં છેલ્લી વિગત આપી એમાં એવું કહીએ કે શરૂઆતના સ્ટોકમાં સમાયેલ આંતર પ્રક્રિયા નફો પ્રક્રિયા 1 ની અંદર 10 આપ્યો છે અને પ્રક્રિયા 2 ની અંદર આપણને 1500 આપ્યા છે. તો આજે નફો શરૂઆતનો સ્ટોક છે એની અંદર નફો 1500 રૂપિયા હશે. તો આપણે 1500 અહીંયા લખી દઈએ અને પડતર થશે આપણે 7500. 9000 - 1500 એટલે 7500 થશે. એના પછી પ્રક્રિયા 2 ખાતે, તો પ્રક્રિયા 1 માં જે પ્રક્રિયા 1 ખાતે, તો પ્રક્રિયા 1 માં જે આપણે તૈયાર માલ હતો એ બધો પ્રક્રિયા 2 માં લાવ્યા હતા. તો એ જે રકમ હતી એમને લખી દઈશું. તો એ રકમ હતી 54000, નફો હતો 13500 અને કુલ રકમ હતી 54000. પછી અને 40500 પડતર કિંમત હતી. તો એ આપણે એમને લખી દીધી. એના પછી માલ સામાન આપેલ, માલ સામાન લખી દઈએ 15750. એની અંદર નફો હશે નહીં એટલે કુલ પડતરમાં આવશે 15750. એના પછી મજૂરી લખી દઈએ આપણે, મજૂરી આપી જાય 11250. એ મજૂરી લખી દઈએ 11250. અને નફો 2 હશે કારણ કે મજૂરીની અંદર નફો હશે નહીં. હવે આનો સરવાળો કરી દઈએ આપણે 9054 15750 11250 90000 રૂપિયા કુલ રકમમાં આવે. બીજા નંબરના કોલમમાં ગણી લઈએ 75000 40500 15750 11250. 75000 નફાની અંદર ઘણી ગાડી 1500 + 13500 બરાબર 15000. 15000 + 75000 બરાબર 90000. હવે બાદ આકરમાનનો સ્ટોક આપણે વાત કરવા જઈએ. તો આકરમાનનો સ્ટોક કેટલો આપ્યો છે અહીંયા આપણને? આકરમાનનો સ્ટોક આપ્યો છે પ્રક્રિયા 2 માં 4500. તો 4500 આપણે અહીંયા લખી દઈએ આકરમાનનો સ્ટોક. હવે જે આકરમાનનો સ્ટોક છે એની અંદર નફો આપેલો છે, નફો હોય એ, પરંતુ અહીંયા આપણને રકમમાં નફો આપેલો હતો નથી. એટલે કે જે 4500 આપણે લખ્યા છે એ 4500માં નફો હશે, પરંતુ કેટલો હશે આપણે શોધીને લખવાનું છે. તો આપણે 3 રાશિ મૂકવાની છે કે 90000 નફો બરાબર 15000 માટે 4500 એ નફો કેટલો? તો 4500 × 15000 ભાગ્યા 90000 બરાબર નફો આવશે
50 રૂપિયા નફો આવે 50 4500 માઈનસ 750 3750 અથવા તો બીજી રીતે 90000 પડતર 75000 માટે 4500 એ કેટલી તો 4500 ગુણ્યા 75000 ભાગ્યા 90000 બરાબર 3750 રૂપિયા આવે હવે આકર્ણનો સ્ટોક કાપ કરી લઈએ 90000 માઈનસ 4500 85500 75000 માઈનસ 3750 71250 15000 માઈનસ 750 14250 પ્લસ કારખાનાના પરોક્ષ ખર્ચા તો કારખાનાના પરોક્ષ ખર્ચા અહીંયા આપણે 4500 નફો હશે ને બેસ કરી દઈએ અહીંયા પૂરી પૂરી રકમ આની હશે 85500 પ્લસ 4500 એટલે કે 90000 71250 પ્લસ 4500 75750 અને 14250 પ્લસ કાચો નફો તો કાચો નફો કઈ રીતે ગણવાનો કયો લઈએ એ આપણે જોઈ લઈએ અંદર પ્રક્રિયા બે નું ઉત્પાદન તૈયાર માલ ખાતે ફેરબદલની કિંમતના 20% નફો મળે તે રીતે લઈ જવામાં આવે અહીંયા જે ફેરબદલની કિંમત છે એના ઉપર 20% નફો મળે એવી રીતે આપણે તૈયાર માલના આ જે પડતર એના ઉપર ફેરબદલની કિંમત ઉપર 20% નફો મળે એવી રીતે કાચો નફો ગણવાનો તો ફેરબદલની કિંમત આપણે અહીંયા 100 થાય સરવાળો 100 આવશે એ સરવાળો અહીંયા લાવશો 100 આવશે એના ઉપર 20% નફો તો આ રકમ બનશે 80% 100 માઇનસ 20 80 80 પ્લસ 20 બરાબર 100 થશે જો ઊંધું કરીએ તો માઇનસ થાય સીધા જઈએ નીચે તો પ્લસ થશે હવે આપણે ત્રિરાશિ મૂકશું હવે રકમ કઈ ધ્યાનમાં લેવાની ત્રિરાશિ મૂકવા માટે રકમ કઈ ધ્યાનમાં લેવાની તો કુલ રકમ આપણે ધ્યાનમાં લેવાની પડતર અને નફાની રકમ ધ્યાનમાં લેવાની નથી જે રકમ આપણે લઈએ છીએ એ કુલ રકમ ધ્યાનમાં લેવાની તો આપણે ત્રિરાશિ મૂકશું કે 80 90000 માટે દેશે કેટલા તો 20 ગુણ્યા 90000 ભાગ્યા 80 22500 નફો આવશે 22500 પડતર માટે હિસાબ છે કારણ કે નફાની અંદર પડતર હશે નહીં પૂરેપૂરી રકમ નફાની હશે 22500 90000 પ્લસ 22500 112500 75750 36750 સ્ટોક આગળ લઈ ગયા લખી દઈએ કેટલો છે તો આક્રમણનો સ્ટોક 4500 3750 અને 750 આ રકમ આપણે પેલી બાજુ લખી દઈએ ₹1,12,500 75,750 અને 36,750
સર્વાંગથી તો મિત્રો આ રીતે આપણે પ્રક્રિયા બેનું કાપું બનાવ્યું. હવે પછી નેક્સ્ટ વિડિયોની અંદર આપણે તૈયાર માલના સ્ટોકનું ખાતું બનાવીશું.